એ મન હરે માખણ ચોરે વાલો મધુરી બજાવે એ ધન ભાગ્યમાં જશો દાતણા તો હરે કૃષ્ણ બજાવે ભક્તિના ફળ આપ સોરાય લો
થશે ભક્તોના ભગવાન ભક્તિના ફળ આપશો રે લોલ. હે આવી રૂડી અજબે ભલે હારી જાઉં સુંદર શ્યામ તમારા લટકાને. લટકે હાલો ને નંદલાલ ધીર તારા લટકાનો નહીં પા ઓ ધીર તારા લટકાનો નહીં પા લટકે હાલો ને લટકે હાલો ને લટકે હાલો ને નંદલાલ કહેજી તારા લટકાણા નથી મોલ. કહેજી તારા લટકાણા નથી મોલ. કે લટકે હાલો ને લટકે હાલો ને નંદલાલ વાલા તારા લટકાના નથી મોલ. લટકે હાલો ને અરે રે આજ મારો પરમ ભક્ત મારે લીલા જોતા જોતા નિંદ્રાધીન થયો છે. તો ચાલ તેને દરિયાને પહેલે પાર પહોંચાડું. અરે રે પોકરણગઢના રાજા અજમલને તો મેં વચન આપી દીધું, પરંતુ મારા અનોખા અવતારની અંદર સતી રૂક્ષ્મણીને પણ મારી સાથે રાખવા પડશે. કારણ કે જે સાત સાત ભાવ મારી સાથે રહ્યા છે તો આ અવતારની અંદર પણ મારી સાથે રાખવા પડશે. તો ચાલ સતી રૂક્ષ્મણીને બોલાવું. બોલાવે રૂક્ષ્મણી આવજો રે. હે આવજો દ્વારિકા મોજાડ, આવજો દ્વારિકા મોજાડ. કૃષ્ણ બોલાવે રૂક્ષ્મણી આવજો રે. બોલો સ્વામી, મને બોલાવવાનું કારણ? હા સતી રૂક્ષ્મણી, આપને બોલાવવાનું કારણ તો ફક્ત એટલું જ છે, કારણ કે આપ તો અનેક જન્મ મરણ મારી સાથે રહ્યા છો, સાત સાત ભાવ મારી સાથે રહ્યા છો. જો મારા રામ અવતારની વાત કરું તો સીતા સતી બની સાત સાત ભાવ મારી સાથે રહ્યા છો, અને મારા કૃષ્ણ અવતારની વાત કરું તો સતી રૂક્ષ્મણી બની આપ મારી સાથે રહ્યા છો. તો હે સતી, આજ તમને મેં એટલા માટે બોલાવ્યા છે કે મૃત્યુ લોકની અંદર પોકરણગઢનો રાજા અજમલજી આવ્યા હતા, અને એ અજમલજીના ઘરે હું સ્વયં પુત્ર સ્વરૂપે અવતાર ધારણ કરવાનો છું. સતી સ્વામી, આ અવતારે પણ તમારી જોડે રાખો મને. હા સતી રૂક્ષ્મણી, સાત સાત ભાવ મારી સાથે રહ્યા છો, અને હજુ તમારી એવી ઈચ્છા હોય કે આ અવતારની અંદર પણ મારી સાથે રાખું, કે મારા રામદેવ અવતારની અંદર પણ હું તમને મારી સાથે રાખું, તો હે સતી, ઉમરકોટના સોંઢા રાજાને ત્યાં નેત્રાદેવ સ્વરૂપે તમારું અવતરણ થશે, અને એ અવતારની અંદર તમે કાળા કદરૂપા અને અષ્ટવંકા હશો, જેથી કરી કોઈ પણ નગરનો રાજવીર તમારા માંગણનો સ્વીકાર નહીં કરે. ત્યારે તમારા માંગણનો સ્વીકાર કરીશ અને આપને એ કાળા કદરૂપા અને અષ્ટવંકા શરીરમાંથી મુક્તિ અપાવીશ. સતી, આ દ્વારકાધીશ શ્રી કૃષ્ણનું વચન છે. આપ ઉમરકોટ સિધાવો અને આપના અવતારની તૈયારી કરો. અરે મારા અનોખા અવતારની અંદર, મારા રામદેવ અવતારની અંદર મારા વીર બલરામને પણ મારી સાથે રાખવા પડશે, કારણ કે મારો વીર બલરામ પણ મારી સાથે સાથ સાથ ભાવ રહ્યા છે, અનેક સુખ દુઃખમાં મને સાથ આપ્યો છે. તો ચાલ આજ વીરા બલરામને બોલાવું. હે આવજો દ્વારિકા
આમ અચાનક દ્વારકા નગરીમાં બોલાવવાનું મને કારણ? હા વીરા, આપ તો બધું જ જાણો છો વીર. અનેક જન્મ મરણ મારી સાથે વિતાવ્યા છે. જો રામ અવતારની વાત કરું તો લક્ષ્મણ બની આપ સાત ભાવ મારી સાથે રહ્યા હતા. અને મારા દ્વાપર યુગની વાત કરું તો વીરા બલરામ બની આપ સાત ભાવ મારી સાથે રહ્યા છો વીરા. અને આજ મારો વીર જો મને વચન આપતો હોય તો વચન સાથે ઘણી ખુશીથી વાત કરું વીરા. હરે કૃષ્ણ, આજ તમારા મોટા ભાઈ પર એટલો વિશ્વાસ નથી કે આજ વચનની જરૂર પડે છે? હા વીરા બલરામ, અમુક સમય એવો હોય છે કે જેમાં વચનની પણ જરૂર પડે છે. જો આજ મારો વીર વચન આપતો હોય તો હું ઘણી ખુશીથી વાત કરું. હરે કૃષ્ણ, આ બલરામનું અભય વચન છે. હા વીરા, તો મૃત્યુ લોકની અંદર પોકરણગઢના રાજા અજમલજીના ઘરે હું પુત્ર સ્વરૂપે અવતાર ધારણ કરવાનો છું. રામદેવ સ્વરૂપે અવતાર ધારણ કરવાનો છું વીરા. અરે વીરા, મૃત્યુલોકમાં તો હું અવતાર ધારણ કદાપી નહીં કરું. અરે રે વીર, આપ તો મને વચન પણ આપી ચૂક્યા છો, તો કહી દો કે આજ દ્વારકાધીશ શ્રી બલરામનું વચન મિથ્યા ગયું છે. હરે કૃષ્ણ, આજ વચન આપ્યું છે એટલે હું લાચાર છું, પણ આજ વચનને ખાતર હું પોકરણગઢના રાજા અજમલને ત્યાં અવતાર ધારણ અવશ્ય કરીશ. હું જાણું છું કે મારા વીર બલરામનું વચન ક્યારેય મિથ્યા ના હોય. હા વીરા, પોકરણગઢના રાજાને ત્યાં અવતાર લેવાનો છે. અને આજ દ્વારિકા છોડવાનો સમય આવી ગયો છે. માતા પિતા ભાઈ બહેન બંધુ સખા સર્વે છોડી અને પોકરણગઢ સીધાવાનું છે વીરા. હા વીર. છોડી રે દેવી, દ્વારિકા
હાથ કરવો ભેરવાનો સંહાર સુદર્શન ચક્ર રે દેવા મારા છોડી રે દેવા લેવો મારે ભમર બાલો હાથ લેવો મારે ભમર બાલો હાથ અડના હથિયારો વીરા માર છોડી રે દેવા જય ગરુડ ને સ્વારી જેવી મારે છોડી રે દેવી આજે રથની સવારી વીરા માર છોડી રે દેવી થાઉ મારે લીલા ઘોડે અસવાર થાઉ મારે લીલા ઘોડે અસવાર ગરુડ ને સવારી જેવી મારે છોડી રે દેવી તાવો મારે ઘોડલીએ યસવાર તાવો મારે ઘોડલીએ યસવાર રથની યસવારી વીરા માર છોડી રે દેવી જય સોનાની નગરી રે જેવી મારે છોડી રે દેવી આજે સોનાની દ્વારિકા વીરા માર છોડી રે દેવી હે જાઉં મારે પોકરણ ગઢ મોજાડ જાઉં મારે પોકરણ ગઢ મોજાડ સોનાની નગરી રે જેવી મારે છોડી રે દેવી જાવો મારે પોકરણ ગઢ મોજાડ જાવો મારે પોકરણ ગઢ મોજાડ સોનાની દ્વારિકા વીરા માર છોડી રે દેવી